चलो तो ना तो वेना पर क्या करती है? चलो सातमो दाखलो जुओ। હવે સાતમા દાખલાની અંદર તમારે શું કરવાનું છે, એક ગ્રાફ પેપર લેવાનું છે, એક ગ્રાફ પેપર ઉપર વી વિરુદ્ધ આઈ નો આલેખ દોરવાનો છે। આ એક વિકલ્પ વાય અક્ષ પર તમે વી લઈ લો, આની પર તમે આઈ લઈ લો, અને આના પરથી તમને આવો ગ્રાફ મળશે। આ ગ્રાફ પરથી તમે આગળથી અને એક ગળ શોધજો આ રીતે, બરાબર। અહીંયા આગળ તમે યાદ કરો, આઈ ઇઝ ઇક્વલ ટુ વી અપોન આર, તો આર બરાબર શું લખાશે? આર બરાબર વી અપોન આઈ, તો ડેલ્ટા વી અપોન ડેલ્ટા આઈ જવાનું, એટલે તમને અવરોધ મળે આનો, બરાબર। તો આ ભાગ જે થયો કોણ, ચલો આ જે ભાગ આવશે એ ડેલ્ટા વી કહેવાશે, અને આ ભાગ આવશે એ ડેલ્ટા આઈ કહેવાશે। અહીં બધા જુદા જુદા મૂલ્ય લો છો, આના પણ મૂલ્ય લો છો, અને એના પછી ડેલ્ટા આઈ અને ડેલ્ટા વી શોધી, અને પછી તમે એનો અવરોધ શોધી શકશો। આ પ્રેક્ટિકલી વસ્તુ છે, એટલે એના અવરોધ તમારે શોધવા માટે ગ્રાફ પેપર નો ઉપયોગ કરી, ગ્રાફ પેપર પર એક્સ અક્ષ પર તમારે લેવાના છે પ્રવાહ, અને વાય અક્ષ પર લેવાનું છે તમારે વોલ્ટેજ, અને એના પરથી આ ઢળ શોધવાનો છે ડેલ્ટા વી અને ડેલ્ટા આઈ કરીને, અને પછી એનો જવાબ લાવવાનો છે આલેખ પરથી। હલો, સમજ પડી? અહીંયા આગળ જુઓ, તમે 0.5 લો છો, અહીં 0.5, પછી 1.5, 2.5, આ રીતે તમે બધા મૂલ્ય મૂકજો, અને અહીંયા તમે વી ના મૂલ્ય મૂકજો, પછી એને એક સુરેખા મળશે તમને। એ સુરેખા નો ડેલ્ટા આઈ શોધો ને ડેલ્ટા બી, કોઈ પણ બે બિંદુ લઈ લો, અને અહીંયા થી બે બિંદુ અહીંયા આ રીતે લો, બરાબર, અને એને અનુરૂપ અહીંયા તમારો જે વોલ્ટેજ આવે એ લો, તો આ ડેલ્ટા બી કહેવાશે અને ડેલ્ટા આઈ કહેવાશે। ડેલ્ટા બી અને ડેલ્ટા આઈ કરશો એટલે તમને મળશે અવરોધ મળે। સમજ પડી? હલો, હા કે ના જવાબ તો આપો, મને નથી સમજ પડી। ચલો ફરી જોઈ લો, આ દાખલા તમારે શું કરવાનું, તો એક ગ્રાફ પેપર લેવાનું, બરાબર। ગ્રાફ પેપર તમે લો, એની એક વાય એક્સ દોરો, એક એક્સ, બરાબર। હવે અહીંયા આગળ 0 બિંદુ, પછી અહીંયા તમે લખશો 0.5, આ આઈ લેવાનું આની પર, પછી અગર 1 એમ્પિયર, પછી આ 1.5, અહીં 2.0, પછી 2.5, તો તમને અહીંયા આગળ એ રીતે અહીં અને 3.4 અહીંયા આગળ આપેલા છે, 3 આપેલો છે અને આગળ 4 પણ આપેલો, બરાબર, અહીંયા આગળ આગળ 4, આ રીતે તમારે જવાનું, બરાબર। આ બધું વેલ્યુ મૂકી એ જ રીતે આ ઉપરની વેલ્યુ પણ લખો, અહીંયા આગળ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 જેટલી આપેલી હતી એ પ્રમાણે વેલ્યુ ઇનપુટ કરી દેવાય। હવે અહીંયા આગળ તમારે 1.5 જયારે હોય ત્યારે અહીંયા આગળ તમારો 1.6 છે, એટલે આ 1 અને આ 1.5 છે, અને 1.6 પોઈન્ટ અહીંયા આગળ આ રીતે આવશે। પછી જયારે 1 એમ્પિયર હોય ત્યારે 3.4 મળે છે, એટલે 1 એમ્પિયર નહીં આગળ 3.4, એટલે આટલું કઈ આવશે, બરાબર। પછી બીજું પોઈન્ટ જો, 2 એમ્પિયર જયારે હોય, 2 એમ્પિયર ને અનુરૂપ તમને કેટલો મળે છે, 6.7, એટલે આ 6 અને 2 એટલે 7, એટલે આટલે આવે। તો આ બધી લાઈન ને તમે જોઈન કરશો આ રીતે, આ બધી લાઈન ને તમે જોઈન કરશો ને એટલે એક સુરેખા મળશે। પછી શું કરવાનું, આ બે પોઈન્ટ આમ જોઈન કરવાના, બરાબર। આ જે મૂલ્ય આવ્યું એ તમારું આવ્યું ડેલ્ટા આઈ કહેવાય, અને આ મૂલ્ય આવ્યું ડેલ્ટા બી કહેવાય, તો આર બરાબર સૂત્ર મળશે આપણને ડેલ્ટા બી અપોન ડેલ્ટા આઈ, બરાબર, ક્લિયર। આની અંદર થી તમારે જવાબ લાવવાનો છે। હવે જુઓ આ ડેલ્ટા બી કેટલો થયો અહીંયા આગળ, તો કોની કોની વચ્ચે નો અહીંયા આગળ લઈએ છીએ આપણે, 6.7 અને 1.6, બરાબર, આને લીધો તો 6.7 માઇનસ 1.6 છેદ ની અંદર, આ બેનો તફાવત એટલે 2 ઓછા 0.5, ચલો 6.7 માંથી તમે આને બાદ કરશો એટલે રહેશે 1, અને અહીંયા રહેશે 5.1, અને અહીંયા આવશે 1.5, ક્લિયર, એટલે 51/15, 51/15 કરો એટલે જવાબ આવી જાય। 51/15 કરશો ને એટલે જવાબ મળશે આપણને, જો 51/15 3.4 જવાબ આવી ગયો। બોલો, છે કોઈ કન્ફ્યુઝન આવે? ચલો એના પછી દાખલા નંબર આયા આપણે 8મો, બરાબર, બોલ કયો આ સૂત્ર,
चलो फरी वार जोई लोए આપણી જોડે અવરોધનું સૂત્ર શું છે અવરોધ બરાબર શું લખે છે આપણે આર બરાબર આર બરાબર રો એલ અપોન એરિયા એરિયા એટલે પાઈ આર સ્ક્વેર લખાય તો રો એલ પાઈ આર સ્ક્વેર લખાય પણ હવે મારે એને વ્યાસના સંદર્ભમાં લેવું છે તો વ્યાસના સંદર્ભમાં આ સૂત્ર બનાવવું હોય તો કેવી રીતે બનાવાય તો વ્યાસ બરાબર આપણે લખીએ છીએ ટુ આર તો આર બરાબર શું લખાય ડી અપોન ટુ લખાય આ વેલ્યુ તું અહીંયા આગળ પુટ કરી દે તો શું થશે R बराबर रो एल पाई ज्या तक आर दिखाई त्या लख डी बाय टू स्क्वेर स्क्वेर कर दो तो हम रो एल अपॉन पाई डी स्क्वेर बाय फोर थो छेद नो छेद हो अंश में जाए आ छेद नो छेद हमेशा अंश में आए तो फोर रो एल अपॉन पाई डी स्क्वेर बराबर आ आर आ सूत्र बनू बराबर હવે આ સૂત્રમાંથી મારે કરતા કોને બનાવો છે એલ તો હું એલ ને હું કરતા બનાવીશ એટલે જો એલ ને હું કરતા બનાવું તો આની જોડે ગુણાકારમાં જાય તો પાઈ ડી સ્ક્વેર આર અપોન ફોર રો આવડી ગયો આ સૂત્ર બોલ ઓકે ચલો જઈએ આગળ હવે પાણી પી લેવું આમાં છે ને તમારું થોડુંક મેથ્સ પર થોડું તમારું ફોકસ વધારે રાખો મેથ્સ તમને આવડવું જોઈએ નહીં તો મેથ્સ નહીં આવડે તો તમને તકલીફ પડવાની કારણ કે મારે 80% મેથ્સ આપણે ફિઝિક્સ ની અંદર 80% મેથ્સ આવે 20% થિયરી આવે બરાબર ચલો જ્યારે અજ્ઞાત અવરોધના બે છેડા વચ્ચે 12 વોલ્ટની બેટરીને જોડવામાં આવે છે તો અવરોધ શોધવાનો તમને અવરોધકનો અવરોધ શોધો વી બરાબર તમને 12 વોલ્ટ આપેલું છે ચલો પછી આઈ તમને આપેલો છે 2.5 મિલી એમ્પિયર બરાબર અને તમારે આર શોધવો છે તો ઓહમ નો નિયમ વાપરો ઓહમ ના નિયમ મુજબ શું લખીશું આઈ બરાબર વી અપોન આર તો વી બરાબર તમને આપેલો છે કેટલો 12 અહીંયા આગળ તો આર શોધો સોરી હું તો મારે આર શોધવો છે તો આર બરાબર વી અપોન આઈ સૂત્ર બનાવો ધેરફોર આર બરાબર વી તમને આપેલો છે 12 પ્રવાહ આપેલો છે તમને 2.5 આ મિલી નો મતલબ શું થાય તો 2.5 ઇન્ટુ 10⁻³ એમ્પિયર તો 2.5 ઇન્ટુ 10⁻³ 10⁻³ ઉપર જાય એટલે પ્લસ થાય બરાબર ઈ ઘાત પ્લસ થઈ જાય આ 10 ની ઘાત ઉપર લઈએ એટલે માઇનસ થી પ્લસ થઈ જાય નહીં 2.5 બરાબર આ 2.5 છે એના પણ છેદમાં હું 10 લખી શકું એટલે આવશે 12 ભાગ્યા 25 ગુણ્યા 10 ની 3 ઘાત અને આ 10 પાછી ઉપર ગયા એટલે 10 ની ટોટલ ઘાત કેટલી થઈ ગયા આધાર સરખો હોય તો ઘાતાંકોનું સમેશન એટલે 4 ઘાત થઈ ગઈ હવે અહીં છે ઉપર તમારી જોડે 12 છે નીચે 25 છે બરાબર 12 ભાગ્યા 25 ચલો 12 ભાગ્યા 25 કરશો એટલે જવાબ તમે લખશો આ રીતે અથવા તમે આ રીતે કરી દો ચલો ગુણ્યા 100 ગુણ્યા 100 10 ની 4 ઘાત એટલે આ થઈ ગઈ અને 25 ચોક 100 થઈ ગઈ 12 ચોક 48 48 ના બે મીંડા કરી નાખો એટલે આ તમારો જવાબ આવે 4800 ઓહમ અથવા તો 4.8 ઇન્ટુ 10⁻³ ઓહમ આ રીતે તમે જવાબ લખી શકો બોલ દાખલા નંબર આ તો તમારો કયો હતો 7મો 8મો 8મો દાખલો ચલો અને હવે 9 બોલો છે છે કોઈ કન્ફ્યુઝન આમાં હેલો ચલો 9મો દાખલો બોલો 9 વોલ્ટની બેટરીને અવરોધ આટલા અવરોધ સાથે જોડવામાં આવે તો 12 ઓહ્મના અવરોધમાંથી વહેતો પ્રવાહ હવે જો આ આકૃતિ આવી થાય આ એક અવરોધ થયો આ બીજો આ ત્રીજો આ ચોથો આ પાંચમો આ બધા અવરોધને કેટલી બેટરી વડે જોઈન્ટ કરેલો છે તો 9 વોલ્ટની બેટરી આ 9 વોલ્ટ છે અને પહેલો અવરોધ આપેલો તમને 0.2 0.3 0.3 ઓહ્મ છે 0.4 ઓહ્મ છે પછી 0.5 ઓહમ અને છેલ્લે તમને આપેલો છે 12 ઓહમ તો તમને એવું પૂછે છે કે આની અંદરથી વહેતો પ્રવાહ તો આ બધા શ્રેણીમાં છે તો શ્રેણીમાં છે તો 12 માંથી જે વહેતો પ્રવાહ છે આ બધામાંથી વહેતા જેટલો જ હશે આ એક જ માર્ગ છે તો અહીં તમે કહી શકો અહીં અહીં શ્રેણી જોડાણ
होवाथी प्रवाह दरेक अवरोध माथी सरखो वह तो सरखो प्रवाह वह तो सौथी पहला पेलो एनी माटे आपणे करवू पड़े समतुल्य अवरोध तो श्रेणी माटे समतुल्य अवरोध शोधो श्रेणी माटे समतुल्य अवरोध आर एस बराबर शू करवानुं बधानुं समेशन करवानुं पॉइंट टू वत्ता पॉइंट थ्री वत्ता पॉइंट फोर वत्ता पॉइंट फाइव वत्ता बार चलो पॉइंट फाइव ने पॉइंट फाइव पॉइंट फाइव ने पॉइंट फाइव एटले वन वन ने पॉइंट एटले वन पॉइंट फोर प्लस ट्वेल इज इक्वल टू आवशे 13.4 ओम कुल अवरोध आर एस आई गयो हवे ओम नो नियम वापरो ओम ना नियम मुजब शू लखा आई बराबर बी अपॉन आर એટલે આર એસ લઈ લો અહીંયા આગળ વી તમને આપેલો છે 9 ભાગ્યા 13.4 ચલો 9 ભાગ્યા 13.4 કરો એટલે જવાબ આવે 9 ભાગ્યા 13 પોઈન્ટ સોરી 13.4 ચલો એટલે આનો જવાબ આવશે 0.67 એમ્પિયર જે આર બરાબર 12 ઓહ્મમાંથી बाकी ना बद्दा अवरोध मध्ये आटलोज वेळ नहीं तमे लखी शको बाकी ना बद्दा अवरोध मध्ये आटलोज प्रवाह वह कारण के श्रेणी जोड़ान क्लियर बोलो है कोई कंफ्यूजन ओके चलो एना पर आगे जाइए चलो चलो एक आध दाखलो हजू ले लिया आगे बराबर चलो नौमो पत्यो दसमो चलो 176 ओम ना कितना अवरोध जोड़वामां आवे के जेथी करीने बराबर समांतर जोड़वामां आवे एटला कितना तमे समांतर जॉइंट करो समांतर जोड़ो जोड़ता बराबर कितना तो V बराबर तमने आपे छे कितलो 220 वोल्ट અને વખતે આ બરાબર તમારી જોડે આવે છે 5 એમ્પિયર બરાબર તો કેટલા સમાંતર જોઈન્ટ કરવામાં આવે તમને આવું કીધું કે અગર આ અવરોધ આપેલા હોય દાખલા તરીકે આ સમાંતર જોઈન્ટ કરે બરાબર હા અને બેટરી આપી આ બેટરી તમને આપી છે 220 વોલ્ટ ની અને આની અંદરથી જે પ્રવાહ વહી પાછો આવે છે એ આઈ બરાબર તમને કેટલો છે 5 એમ્પિયર તો આ કેટલા 1 2 3 4 5 કેટલા જોઈન્ટ કરવા પડે આ દાખલા તરીકે એન જોઈન કરવા પડે છે તે કેટલા જોઈન કરવા પડે આપણે શોધવા છે બરાબર તો આપણે એવું ધારી લો કે ધારો કે આર બરાબર 176 ઓમ અવરોધ ધરાવતા એન અવરોધો ને સમાંતર જોડવામાં આવે છે ક્લિયર ચલો એમ તો અહી સમતુલ્ય અવરોધ બરાબર જેને આપણે કહીએ આરપી કહીએ તો 1 અપોન આરપી ઇઝ ઇક્વલ ટુ 1 અપોન આર 1 પ્લસ 1 અપોન આર 2 પ્લસ 1 અપોન આરપી પ્લસ અપ ટુ કેટલી વખત એન વખત આપણે એવું ધાર્યું કે એન લેવાના છે તો એન વખત લેવા પડે પણ દરેક અવરોધ કેટલો છે આર જ છે દરેક અવરોધ મૂલ્ય આપણે આર લીધું છે પણ અહીં અવરોધ સમાન છે માટે તમે લખશો 1 અપોન આર પી બરાબર 1 અપોન આર પ્લસ 1 અપોન આર પ્લસ અપ ટુ કેટલી વખત એન વખત થશે
એન વખત થયું તો અહીંયા તમે જોવાનું લસા લેવા જશો તો અહીં આર આવશે, અને એક વત્તા એક વત્તા એક વખત એટલે કે એન લખાય. બરાબર, ધેરફોર આરપી બરાબર જો તમે લખવા જશો આર બાય એન થાય. બે અવરોધ ને સમાંતર જોડવામાં આવે તો એનો સમતુલ્ય અવરોધ આર બાય ટુ આવે, ત્રણ અવરોધ ને સમાંતર જોડવામાં આવે તો આર બાય થ્રી આવે, ચાર અવરોધ સરખા હોય ને એને સમાંતર જોડવામાં આવે તો આર બાય ફોર આવે. તેવી રીતે અહીંયા તમે લખશો કે એન અવરોધ ને સમાંતર જોડવા સરખા હોય તો આર બાય એન એનો જવાબ આવે. બરાબર, આ યાદ રાખજો. સમાન અવરોધ હોય તો ક્યાં કોઈ કન્ફ્યુઝન આમાં? ફરી વાર સમજી લો, જો બે અવરોધ સરખા હોય, બે સરખા હોય ને સમાંતર જોડવામાં આવે તો એનો આરપી શું થશે? આર બાય ટુ થાય. જો ક્લિયર, એ જ રીતે ત્રણ હોય સરખા હોય તો એનો આરપી શું થાય? આર બાય થ્રી થાય. તો એવી રીતે એન અવરોધ હોય તો એનો આરપી શું થશે? આર બાય એન. હવે સમજ પડી? હલો, સમજ પડે છે કે નહીં? ઓકે, આના જ પૈસા છે, ધ્યાન રાખજો. ચલો, આ જે વસ્તુ સમજે ને એ હોશિયાર છે, બાકીના બધા પછી એન્જિનિયર થઈને પછી બેંકમાં નોકરી કરે એવી વસ્તુ છે. બરાબર, ચલો અહીં ધ્યાન રાખજો. હવે અહીંયા આગળ આપણને ઓમનો નિયમ વાપરો. ઓમના નિયમ મુજબ ક્લિયર, આઈ બરાબર વી અપોન આરપી લખો. બરાબર, ચલો હવે આરપી નું મૂલ્ય અહીંયા આગળ આપણને આપેલું છે, આરપી આર બાય એન, એનું કારણ લખશો આરપી બરાબર તમારે જો તો આર બાય એન. આ એન છેદના છેદમાં તો અંશમાં જાય, મેં તમને પહેલા કીધું કે જેનું મેથ પાવરફુલ નથી એની માટે આ લાઈન નથી. બરાબર, મેથ તમારું પાવરફુલ હોવું જોઈએ. બરાબર, ગોખણપટ્ટી કરેલું નહીં, તમને જ્ઞાન હોવું જોઈએ. મેથ નું જ્ઞાન અલગ વસ્તુ છે અને મેથ ના માર્ક લાવવા એક અલગ વસ્તુ છે. માર્ક લાવવા એ અગત્ય નથી, સમજવું અગત્યનું છે. આ એન ઉપર જાય છેદનો છેદ, એન બી થાય અપોન આર આઈ. બરાબર, મારે જોઈએ છે એન ની કિંમત, તો એન ને હું કરતા બનાવું છું. એન ઇઝ ઇક્વલ ટુ આઈ આર અપોન બી. આઈ તમને અહીંયા આગળ આપેલો છે કેટલો? 5 એમ્પિયર. જો આર તમને આપેલો છે 176 અને બી બરાબર તમને આપેલો છે 220 વોલ્ટ. આનો શોર્ટકટ થઈ ગયો, તમારે સીધે સીધો જવાબ લાવો તો આ સૂત્ર વાપરી દો. સીધે જયારે સમાંતર જોડાણ આપેલું હોય તો આ સૂત્ર વિધિન નેનો સેકન્ડ, નેનો સેકન્ડ કરતા ઓછો સમય લાગશે અને જવાબ સીધો 4 આવશે. જુઓ શું થાય છે, જુઓ કેટલા આપેલા છે, 5 × 176 ભાગ્યા 220 બરાબર તમારો જવાબ આવ્યો એટલે 4. એટલે 4 અવરોધ શ્રેણી સમાંતર જોડવા પડે. બોલો, છે કોઈ કન્ફ્યુઝન આમાં? બરાબર, આ ચોપડી કોઈ જગ્યાએ આ રીત નથી ભાઈ, આ રીત મારી છે અને મારું ત્યાં તમને કરીને બતાવી. બરાબર, આ શોર્ટકટ થઈ ગયો, આનો કોઈ પણ જગ્યાએ તમે ઉપયોગ કરી શકો છો આરામથી. બરાબર, આવા અસંખ્ય અવરોધ આપેલા હોય, ગમે એટલા અવરોધ આપેલા, જો અવરોધ નું મૂલ્ય એકલું આપેલું હોય, એક સરખો હોય, તમે આ સૂત્ર વાપરી શકો છો. બરાબર, એક સરખો અવરોધ હોય ત્યારે ખાસ યાદ રાખજો આ સૂત્ર ક્યારે વાપરવું, જ્યારે અવરોધ સમાન હોય અને સમાંતર જોડાણ હોય ત્યારે જ વાપરવું. ચલો ક્લિયર, ચલો આજે આટલું રાખીએ છીએ આપણે, ફરી નેક્સ્ટ ટાઈમ. બરાબર, ઓકે, ચલો બાય એવરીબડી. ઓકે, ચલો હાજરી કોણ મોકલશે? પ્રેઝન્ટ.